જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ મહેસાણાનું ફેમસ ડુંગળીયું અને બાજરીના રોટલા, જે શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા પડે છે. ડુંગળીયું એ અમારા મહેસાણાની એક ફેમસ રેસીપી છે. તો આજે હું તમને મહેસાણાના ઓરિજિનલ ટેસ્ટ સાથે અને એ જ રીતથી ડુંગળીયું બનાવતા શીખવાડીશ, જેથી તમારું ડુંગળીયું પણ ઓરિજિનલ ટેસ્ટ સાથે ખૂબ જ ટેસ્ટી બને. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ડુંગળીયું બનાવવા માટે મેં આ 500 ગ્રામ જેવી ડુંગળી લીધી છે. તેનો ઉપરનો અને નીચેનો ભાગ નીકાળી તેને છોલી લેવાની છે. હવે આ 100 ગ્રામ જેવું આપણે લીલું લસણ લેવાનું છે અને 50 ગ્રામ જેવા આપણે પાપડી ગાંઠિયા લેવાના છે. 8 થી 10 નંગ કાજુ અને થોડાક સિંગદાણા લેવાના છે. 2 તીખા લીલા મરચાં અને એક આદુનો ટુકડો લઈશું અને 4 નંગ આપણે મોટા ટામેટાં લેવાના છે. હવે આ ડુંગળીને આપણે આગળનો ભાગ નીકાળી લઈશું અને ઉપરથી આ રીતે કટ લગાવવાના છે. જો તમારી ડુંગળી કૂણી હશે ને એકદમ નાની હશે તો આગળનો ભાગ બિલકુલ પણ નહીં હોય, અને આ રીતે થોડીક મોટી સાઈઝની હશે તો તેનો આગળનો ભાગ આપણે નીકાળવો પડશે અને આ રીતે આપણે તેને કટ લગાવી દઈશું. એ જ રીતે આપણે બધી જ ડુંગળીને કટ લગાવવાના છે. આ રીતે આગળનો ભાગ નીકાળી અને તેને કટ લગાવી દઈશું. તો એ જ રીતે મેં બધી જ ડુંગળીનો આગળનો ભાગ નીકાળી અને કટ લગાવી દીધા છે. હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આપણે જે ટામેટાં લીધા હતા તેને મોટા કટિંગ કરીને એડ કરી દઈશું. સાથે 2 નંગ લીલા મરચાં અને એક ટુકડો આદુનો પણ કટિંગ કરીને એડ કરી દઈશું. હવે મિક્સચર જાર બંધ કરી એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણી ટામેટાની પેસ્ટ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક ખાંડણી લઈ લઈશું. તેની અંદર આપણે કાજુ અને સિંગદાણાને અંદર એડ કરી દઈશું. હવે તેને આપણે દરદરી વાટી અને પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. આપણે તેને દરદરા વાટી લેવાના છે. આ પ્રોસેસ તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો, પણ તેનો ઓરિજિનલ ટેસ્ટ આ રીતે ખાંડીને જ આવે છે ફ્રેન્ડ્સ. તો પોસિબલ હોય તો તમારે આ રીતે ખાંડીને જ કરવાની. હવે એક પેનની અંદર 4 મોટા ચમચા ભરીને આપણે સિંગ તેલ લેવાનું છે. આ સબ્જીનો ઓરિજિનલ ટેસ્ટ સિંગ તેલમાં જ આવે છે ફ્રેન્ડ્સ. તો પોસિબલ હોય તો તમારે સિંગ તેલ જ લેવાનું અને તેલનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું છે. રેગ્યુલર સબ્જી કરતાં થોડુંક વધારે રાખવાનું છે. હવે તેની અંદર આપણે જે ડુંગળી રાખી હતી છોલીને તે અંદર એડ કરી દઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને સતત હલાવતા જઈશું ડુંગળીને અને સાંતળી લેવાની છે. તો 5 જ મિનિટની અંદર આપણી ડુંગળી એકદમ સરસ સંતળાઈ જવા એવી છે અને તેની અમુક પાંખડીઓ આ રીતે એકદમ સરસ અલગ થવા લાગી છે. તો આપણા ડુંગળિયાની અંદર આપણે આ જ રીતની ડુંગળી જોઈશે. થોડીક પાંખડીઓ અલગ થશે તો સબ્જીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને થોડીક આખી ડુંગળી આપણે રહેવા દેવાની છે. હવે તેની અંદર આપણે 100 ગ્રામ જેવું ઝીણું સમારેલું લસણ એડ કરી દઈશું. તેને પણ આપણે ડુંગળીની સાથે એકદમ સરસ સાંતળી લેવાનું છે. ડુંગળિયાનો ઓરિજિનલ ટેસ્ટ લીલા લસણથી જ આવે છે ફ્રેન્ડ્સ. તો લસણને આપણે એકદમ સરસ સાંતળવાનું છે. આ રીતે સતત હલાવતા જઈશું અને લસણને એકદમ સરસ સાંતળી લઈશું. તો હવે આપણું લસણ એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે જે આપણે ટામેટાની પેસ્ટ બનાવીને રાખી હતી
તે અંદર એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ સાંતળી લેવાની છે. આ રીતે સતત હલાવતા જઈશું અને સરસ સાંતળી લેવાની છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું, જેથી આપણી ટામેટાની પેસ્ટ તરત જ સંતળાઈ જાય. સાથે તેની સાથે કાશ્મીરી મરચું એડ કરવાનું છે, 2 ચમચી ભરીને આપણે. કાશ્મીરી મરચું એડ કરવાથી આપણી સબ્જીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર આપણે 2 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. બધું જ એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને ટામેટાની પેસ્ટને પણ આપણે એકદમ સરસ સાંતળી લઈશું. હવે તેની અંદર આપણે અથાણાનો મસાલો જે આવે છે તે 2 ચમચી ભરીને એડ કરવાનો છે. અથાણાનો મસાલો અંદર એડ કરવાથી આપણા ડુંગળિયાની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમારે અથાણાનો મસાલો ચોક્કસથી એડ કરવો ફ્રેન્ડ્સ. આ જ રીતે મહેસાણાની અંદર બનાવવામાં આવે છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને ગરમ મસાલો એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે કાજુ અને સિંગદાણાનો દરદરો ભૂકો બનાવ્યો હતો તે અંદર એડ કરી દઈશું. એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે લાસ્ટમાં તેની અંદર આપણે જે પાપડી ગાંઠિયા લીધા હતા તેને આ રીતે હાથેથી ભૂકો કરી અને અંદર એડ કરી દેવાનો છે. તેને પણ હલાવી હળવા હાથે અને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર મેં અડધો ગ્લાસ જેટલું પાણી અંદર એડ કર્યું છે. તમારે જે રીતની સબ્જી જોઈતી હોય તે રીતે તમારે વધારે કે ઓછું પાણી એડ કરવાનું છે. પરંતુ હા ફ્રેન્ડ્સ, તમારે ખૂબ જ વધારે પડતું પાણી બિલકુલ પણ નથી એડ કરવાનું, નહીંતર આપણી સબ્જીનો ટેસ્ટ બગડી જશે. હવે લાસ્ટમાં તેની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. તેને પણ આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ડુંગળીયું તો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. પરંતુ તેની સાથે ખાવા માટે આપણે ગરમા ગરમ રોટલા પણ બનાવી લઈશું. તો તેની માટે મેં 2 મોટા ચમચા ભરીને બાજરી અને જુવારનો મિક્સ લોટ લીધો છે. તમે એકલી બાજરીના પણ રોટલા બનાવી શકો છો. હવે તેની અંદર આપણે અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કરી દઈશું. આ રીતે હાથેથી મીઠાને મિક્સ કરી લઈશું લોટની અંદર. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને રોટલાના લોટને મસળી લેવાનો છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને આ રીતે આપણે મસળી અને લુવો બનાવવાનો છે. જેટલો આપણે લુવાને મસળીશું એટલો આપણો રોટલો એકદમ વ્હાઈટ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લુવો બનાવી લઈશું. તો આપણે આ રીતે મસળી અને લુવો તૈયાર કરવાનો છે, જેથી આપણો રોટલો એકદમ પોચો અને સરસ બને. હવે આ રીતે આપણે લુવાને ગોળ કરી લઈશું અને હથેળીને નીચેના ભાગેથી આપણે રોટલાને થેપી લેવાનો છે. આ રીતે આપણે નીચેના ભાગેથી ઉપરના ભાગે થેપીશું રોટલાને. અને આ રીતે કિનારીને દબાવી અને બધી બાજુથી સરખો કરી લેવાનો છે રોટલાને આપણે. તો આપણો રોટલો બનીને રેડી છે. મેં ફાસ્ટ ગેસ ઉપર એક તાવડી ગરમ થવા માટે મૂકી દીધી હતી. આપણે ફાસ્ટ ગેસ ઉપર તાવડી એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ રોટલાને અંદર એડ કરવાનો છે. આપણો રોટલો એક બાજુથી થોડોક શેકાઈ જાય પછી તેને આપણે પલટાવી લઈશું. એક બાજુએથી થોડો રોટલો શેકાય પછી આપણે આ રીતે પલટાવી લેવાનો છે. હવે આપણે બીજી બાજુથી રોટલો એકદમ સરસ શેકાઈ જાય પાછો આપણે તેને પલટાવી લઈશું.
તો આપણો રોટલો બીજી બાજુએથી પણ એકદમ સરસ શેકાઈ ગયો છે. તેને આપણે નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો રોટલો પણ એટલો સરસ બન્યો છે. હવે ગરમા ગરમ રોટલા ઉપર આપણે સરસ મજાનું ઘી લગાવી દઈશું. આપણે રોટલો ગરમ હોય ત્યારે જ ઘી લગાવવાનું છે. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ રોટલો પણ બનીને રેડી છે. તો આપણા ગરમા ગરમ ડુંગળીયું અને બાજરીના રોટલાને આપણે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.